નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુની અંદર। મિત્રો હાલમાં ક્યાં વરસાદ પડી રહ્યો છે તેની વાત કરશું, તેમજ મિત્રો આગામી સમયની અંદર ગુજરાતમાં વરસાદને લઈને કેવી પરિસ્થિતિ સર્જાશે તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ। તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો। મિત્રો સૌથી મોટી વાત મિત્રો અહીંયા લાઈવ જોઈ શકો છો, છેલ્લે 1 કલાકની મિત્રો ખાસ કરીને અપડેટ છે। સૌરાષ્ટ્રની અંદર મિત્રો હાલ વાદળછાયું વાતાવરણ છે અને ભારેથી અતિ ભારે વરસાદની મિત્રો આગાહી છે। મિત્રો અહીંયા તમે જોઈ શકો છો અમદાવાદની અંદર વધારે સિસ્ટમ બની રહી છે ઉત્તર ગુજરાતની અંદર, એટલે કે આજે રાત્રે અમદાવાદ સહિત સમગ્ર ઉત્તર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે। તેમજ કચ્છની જો વાત કરીએ તો રાપરના વિસ્તારની અંદર પણ વરસાદ પડવાની શક્યતા રહેલી છે મિત્રો, તેમજ સુરતની અંદર તેમજ વલસાડની અંદર આજે રાત્રે ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો પડી શકે છે। મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતમાં તો 100% મિત્રો આજે રાત્રિ દરમિયાન 2 થી 3 ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી શકે છે। મિત્રો આજના વિડીયોમાં આપણે જોશું ખાસ કરીને હજુ પણ વરસાદને લઈને મોટા ન્યૂઝ છે। મિત્રો અહીંયા સૌથી પહેલાં આપણે 7 વાગ્યાની જો અપડેટ જોઈએ તો ખાસ કરીને બંગાળની ખાડીમાં જે 2 લો પ્રેશર સક્રિય થઈ ગયા છે તેમાંનું એક લો પ્રેશર મિત્રો ગુજરાત ઉપર સ્થિત છે અને બીજું લો પ્રેશર મિત્રો બંગાળની ખાડીની અંદર બની ગયું છે। આ લો પ્રેશર ટૂંક સમયની અંદર જ મિત્રો ગુજરાતમાં આવશે અને આ લો પ્રેશરને કારણે મિત્રો 22 તારીખની વાત કરીએ તો 22 તારીખે ગુજરાતમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત સિવાય વરસાદની કોઈ પણ શક્યતા નથી, પરંતુ 23 તારીખે મિત્રો અહીંયા લાઈવ મેપમાં તમે જોઈ શકો છો કચ્છની અંદર અને ઉત્તર ગુજરાત અમદાવાદની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને બીજું લો પ્રેશર અહીંયા પહોંચ્યું છે। મિત્રો 24 તારીખની એ તમે લેટેસ્ટ અપડેટ જોઈ શકો છો, ખાસ કરીને લો પ્રેશર કચ્છના અખાતમાં છે, એટલે કે દ્વારકા જામનગરની અંદર પોરબંદરની અંદર તેમજ કચ્છના જે અબડાસા લખપત તાલુકો છે નખત્રાણા આ વિસ્તારમાં પણ ભારે વરસાદ પડી શકે છે। 25 તારીખની તમે અપડેટ જુઓ તો એક સાથે મિત્રો 3 લો પ્રેશર સક્રિય થયા છે। મિત્રો અહીંયા એક લો પ્રેશર છે, અહીંયા બીજું એક લો પ્રેશર, અહીં ત્રીજું એક લો પ્રેશર, એક સાથે 3 લો પ્રેશર બની ગયા છે, જેને કારણે જે ખેતીના પાકો છે એને નુકસાન મિત્રો થઈ શકે છે। મિત્રો 26 તારીખની અપડેટ જોઈ શકો છો, લો પ્રેશર વધુને વધુ મિત્રો મજબૂત બની રહ્યા છે અને તે તમામ લો પ્રેશરનું વહન મિત્રો અહીંયા તમે જોઈ શકો છો। મિત્રો એક ચોથું લો પ્રેશર, તમામ લો પ્રેશરનું વહન મિત્રો ગુજરાત તરફ છે, એટલે ગુજરાતમાં આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો પડવાની પૂરેપૂરી શક્યતા છે। મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ઉપરી મિત્રો 28 તારીખની તમે અપડેટ જોઈ શકો છો, ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો પડી શકે છે। રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી શકે છે 28, 29 અને 30 તારીખે મિત્રો અહીંયા તમે લાઈવ જોઈ શકો છો। ખાસ કરીને આપણે ચોમાસું વિદાયની જો વાત કરીએ તો ચોમાસું વિદાય ખૂબ જ મોડું જશે, કારણ કે 30 તારીખની અંદર પણ ગુજરાતની ઉપર હજુ 2 લો પ્રેશર મિત્રો બતાવે છે। તો એનો મતલબ એવો થાય કે ખાસ કરીને બંગાળની ખાડીવાળા વહન છે મિત્રો સક્રિય બનતા લો પ્રેશર ગુજરાત પર આવતા વરસાદ પડી રહ્યો છે। પરંતુ જો મિત્રો વાત કરીએ તો નવરાત્રા પૂરા કરી અને ચોમાસું વિદાય લે તેવું મિત્રો હાલ જોઈ રહ્યા, એટલે કે નવરાત્રિની અંદર પણ ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે। આ મિત્રો આજના વિડીયોમાં આટલું જ। વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઓનલીને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો। અસ્તુ જય હિન્દ, જય ભારત।